કાવ્ય 18 સોના જેવી સવાર। ભરી ભરીને સવાર પીધી, ભરી ભરીને સવાર પીધી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। ફૂલ ફૂલને પીવા દીધી, ફૂલ ફૂલને પીવા દીધી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। પાન પાનમાં ટસરે ટમકી, પાન પાનમાં ટસરે ટમકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। ટહુકે ટહુકે ચોગમ રણકી, ટહુકે ટહુકે ચોગમ રણકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। ક્યાંક કમળ સરોવરમાં ચમકી, ક્યાંક કમળ સરોવરમાં ચમકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। પનઘટ પર બેડામાં જબકી, પનઘટ પર બેડામાં જબકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। મોર પીછમાં ફર ફર ફરકી, મોર પીછમાં ફર ફર ફરકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। રાતી હથેળીઓમાં છલકી, રાતી હથેળીઓમાં છલકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। વાદળ વાદળ રંગે ઢળતી, વાદળ વાદળ રંગે ઢળતી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। પતંગિયાની પાંખે લડતી, પતંગિયાની પાંખે લડતી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। માટીના કણ કણમાં ગહેકી, માટીના કણ કણમાં ગહેકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। તડકામાં તાજપથી મહેકી, તડકામાં તાજપથી મહેકી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। હસતા હસતા મનમાં ઉગી, હસતા હસતા મનમાં ઉગી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। રમતા રમતા ઘરમાં પૂગી, રમતા રમતા ઘરમાં પૂગી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓના ગાન સાથે સમૂહ ગાન કરીએ। ભરી ભરીને સવાર પીધી, ભરી ભરીને સવાર પીધી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી। ફૂલ ફૂલને પીવા દીધી, ફૂલ ફૂલને પીવા દીધી। સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી।
પાન માં ટસરે ટમકી, પાન પાન માં ટસરે ટમકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. ટહુકે ટહુકે ચોગમ રણકી, ટહુકે ટહુકે ચોગમ રણકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. ક્યાંક કમળ સરોવરમાં ચમકી, ક્યાંક કમળ સરોવરમાં ચમકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. પનઘટ પર બેડામાં ઝબકી, પનઘટ પર બેડામાં ઝબકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. મોર પીછમાં ફર ફર ફરકી, મોર પીછમાં ફર ફર ફરકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. રાતી હથેળીઓમાં છલકી, રાતી હથેળીઓમાં છલકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. વાદળ વાદળ રંગે ઢળતી, વાદળ વાદળ રંગે ઢળતી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. પતંગિયાની પાંખે લડતી, પતંગિયાની પાંખે લડતી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. માટીના કણ કણમાં ગહેકી, માટીના કણ કણમાં ગહેકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. તડકામાં તાજપથી મહેકી, તડકામાં તાજપથી મહેકી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. હસતા હસતા મનમાં ઉગી, હસતા હસતા મનમાં ઉગી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. રમતા રમતા ઘરમાં પૂગી, રમતા રમતા ઘરમાં પૂગી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. સોના જેવી સવાર છે જી, સોના જેવી સવાર છે જી. બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ જોઈને સમૂહ ગાન કરીએ.
ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આપણે અગાઉના એકમમાં અકર્મક ક્રિયાપદ વિશે શીખી ગયા છીએ. આજે આપણે ક્રિયાપદના વધુ એક પ્રકાર સકર્મક ક્રિયાપદ વિશે જાણકારી મેળવીએ. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, તેમણે જવાબ આપ્યો. બીજું વાક્ય છે, હવે તમે રથ છોડી નાખો. ત્રીજું વાક્ય છે, શ્રી કૃષ્ણે ઘોડા છોડી નાખ્યા. બાળ દોસ્તો, ઉપરના ત્રણેય વાક્યોમાં તમે કહેશો કે આપવું અને છોડી નાખવું એ ક્રિયા સૂચવતા પદો છે, એટલે કે ક્રિયાપદો છે. વળી તેમણે, તમે, શ્રી કૃષ્ણે એ ક્રિયા કરનાર પદો છે, એટલે કે કર્તા છે. પરંતુ અહીં તમે જોશો કે જવાબ, રથ અને ઘોડા જેવા પદો એક એક કર્મ છે. આમ અહીં આપેલા વાક્યોમાં આપવું અને નાખવું એ ક્રિયાપદોને એક જ કર્મ લગાડવાની જરૂર પડી હોવાથી આવા ક્રિયાપદો એક કર્મક કે સકર્મક છે. ટૂંકમાં કહીએ તો વાક્યનો અર્થ પૂરો કરવા માટે જે ક્રિયાપદને એક જ કર્મ લગાડવાની જરૂર પડે તે ક્રિયાપદ સકર્મક ક્રિયાપદ છે એમ કહેવાય. આ ઉપરાંત સકર્મક તરીકે ખાવું, મારવું, વાંચવું, મૂકવું, તોડવું, ફોડવું વગેરે જેવા ક્રિયાપદો પણ આવે છે.